નમસ્કાર મિત્રો, અદ્ભુત જડીબુટ્ટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી દિવ્ય જડીબુટ્ટીનો પરિચય આપવાનો છું કે જે ખાસ કરીને જે સ્ત્રીઓને માસિક ધર્મની અનિયમિતતા હોય, સતત ઉધરસ કફ જામી ગયો નીકળતો જ ન હોય, સંધિવાનો પ્રશ્ન હોય, લોહી શુદ્ધ કરવું હોય, રક્તશોધક વનસ્પતિ છે, ઝાડા થયા હોય, ગર્ભમાં બચ્ચું આડું હોય, આવા તો ઘણા રોગ ઉપર મિત્રો આ અદ્ભુત કામ કરશે આ વનસ્પતિ. માટે વિડીયો તમે અંત સુધી જોજો. આજે તમને સંપૂર્ણ નવી માહિતી મળવાની છે, બરાબર? એ વિશ્વાસથી આ વિડીયોની શરૂઆત કરીએ. આપણે પહેલાં આ વનસ્પતિના નામનો પરિચય આપણે મેળવી લઈએ. તો સંસ્કૃતમાં મિત્રો આને સાલીપર્ણી, સ્થિરા અને દીર્ઘમૂલા આવા ઘણા બધા નામ છે ને એને ઓળખવામાં આવે છે, બરાબર? જ્યારે ગુજરાતીમાં મિત્રો આને સાલવણ અથવા સાલપર્ણી આવા નામથી પણ એને ઓળખવામાં આવે છે. હિન્દીમાં મિત્રો આ વનસ્પતિનું નામ છે સરીવન અથવા સાલમન, બરાબર? આ એનો હિન્દીનું નામ હતું. હવે લેટિન નામ છે ડેસ્મોડિયમ ગેન્જેન્ટિકમ, બરાબર? આ એનું લેટિન નામ છે. આ મિત્રો નામનો પરિચય હતો. હવે હું તમને જે મહત્ત્વની બાબત છે કે તમે આને તાત્કાલિક ઓળખી કેવી રીતે જાઓ, બરાબર, એની થોડીક નિશાનીઓ આપું છું. મિત્રો, સાલપર્ણીના છોડ છે ને એ ચોમાસામાં ઘણા જ ઉગી નીકળે છે અને તેની ઊંચાઈ છે ને ખાસ કરીને 3 થી 5 ફૂટ જેટલી એની ઊંચાઈ થાય છે. અને એની ડાળીઓ હોય છે, એની જે ડાળીઓ હોય ને ટટાર ન રહી, બરાબર? આમ છોડ છે પણ ડાળી નમેલી છે, બરાબર? એ ઝૂકી જાય છે. આ એની ખાસ એક પહેલી ઓળખ છે. પછી તેના પાન હોય ને મિત્રો એ સામે નથી હોતા, બરાબર? અલ્ટરનેટ હોય છે, એક પછી એક એવું અલ્ટરનેટ હોય છે, બરાબર? આ એની બીજી ઓળખ. પછી પાન છે ને ઘોડાના કાન જેવા હોય છે, એટલા માટે આનું એક નામ સાલપર્ણી એવું નામ એના ઉપરથી આવેલું છે સંસ્કૃતમાં, ઘોડાના કાન ઉપરથી, બરાબર? અને બીજું કે આ જે સાલપર્ણી છે ને એને શ્રાવણ અને ભાદરવામાં સૂક્ષ્મ જાંબુડિયા રંગના ફૂલ આવે છે, બરાબર? જે તમને વિડીયોમાં પણ દેખાશે આના ફૂલ. અને સૌથી મોટી ઓળખ મિત્રો કોઈ હોય ને તો એ એના બીજ છે. બીજ જો હું તમને બતાવું છું એમ યુ આકારમાં હોય છે, બરાબર? આવા બીજ બીજા કંઈ હોતા નથી, યુ આકારમાં હોય છે અને પાસે ગોઠવાયેલા હોય છે, બરાબર? એના ઉપરથી પણ આ વનસ્પતિ ઓળખાઈ જાય છે. અને આના પાન છે ને થોડાક વૃદ્ધ થાય ને એટલે રામા કલરના થઈ જાય, બરાબર? આછા લાલ કલરના થઈ જાય છે. આ પણ એની એક મહત્ત્વની ઓળખ છે, બરાબર? આવી રીતે તમે આને ઓળખી શકો કે ભાઈ સાલપર્ણી કોને ગણવી આપણે, બરાબર? આ એની થોડીક નિશાનીઓ હતું. હવે આપણે આયુર્વેદમાં મિત્રો એક તમને નવી માહિતી આપી દઉં કે આયુર્વેદમાં આપણે જે 10 મૂળનો ક્વાથ કહીએ ને, જે તમને દેખાય છે, જે ઓનલાઈન પણ મળે છે, ઘણા લોકો એનો ઉપયોગ પણ કરે છે, બરાબર? તેમાં એક મૂળ છે ને સાલપર્ણીનું હોય છે 10 મૂળમાં. હવે આ 10 મૂળ શું છે, 10 મૂળના ક્વાથ બને છે તેમાં કઈ વનસ્પતિ છે, એક મિત્રે મને કોમેન્ટ કરી હતી, એના માટે હું ખાસ કહું છું. એમાં સમેરવો, પીઠવણ, ભોરીંગણી, ઊભી ભોરીંગણી, ગોખરું, બીલી, અરણી, અરલું, સીવણ અને પાટલા, આ આટલી વનસ્પતિના મૂળ એકઠા થાય ને ત્યારે 10 મૂળનો ક્વાથ બને છે આયુર્વેદમાં. અને એના ઘણા બધા એના દુઃખ દૂર થાય છે એના ઉપયોગ કરવાથી, બરાબર? એ ક્યારેક આપણે સ્પેશિયલ વિડીયો એના ઉપર બનાવશું. 10 મૂળનો ક્વાથ અથવા 10 મૂળની સિરપ જે પણ વસ્તુ તમારે લેવી એની ઓનલાઈન માર્કેટમાં મળે જ છે અને એની લિંક હું મિત્રો ડિસ્ક્રિપ્શનમાં નીચે આપું છું. અને આ છોડ કોઈને ન મળતો હોય ને ઓનલાઈન ખરીદવો હોય ને એ પણ મળે છે, બરાબર? એટલે છોડે મળે, 10 મૂળનો જે ક્વાથ હોય એ પણ મળે છે. બધાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું, તમે ચેક કરજો, બરાબર? અને જો સારું લાગે તો લઈ લેવાનું, બરાબર? હવે આપણે સૌથી મહત્ત્વની બાબત છે ને એ આના ઉપયોગ છે કે ભાઈ આના તમે તમારા જીવનમાં દુઃખો માટે કેવી રીતે આનો ઉપયોગ કરી શકશો, બરાબર? અને એની શરૂઆત કરીએ. પહેલું જ આવે છે સુશ્રુત ઋષિના કહેવા પ્રમાણે. સુશ્રુત એમ કહે છે કે કોઈને ઝાડા અને પેટમાં ચૂક આવતી હોય ને, ઝાડા થયા હોય તો આ સાલવણના મૂળ, બરાબર, અને ત્રિકટુનું ચૂર્ણ, ત્રિકટુ તમને માર્કેટમાં બજારમાં મળી જશે, બરાબર? સાલવણના મૂળ લઈ લેવાના, એને દૂધમાં ઉકાળી આ બંનેને નાખી અને પી જવાનું, એટલે પેટના રોગ ઉપર અદ્ભુત કામ કરશે. હવે મિત્રો કેટલું લેવાનું? 50 ml જેટલું તમારે પીવાનું છે. સાળવણના મૂળ છે ને ચણા જેટલું લેવાનું છે અને ત્રિકટુ છે અડધી ચમચી લેવાનું છે, એને દૂધમાં ઉકાળી નાખવાનું છે, બરાબર? આ એનો માપ છે ને 50 ml તમારે પીવાનું છે.
અને આ સુશ્રુતે જે પ્રયોગ આપ્યો ને એ હું તમને જો ફોટો પણ બતાવું છું. આ પુસ્તકનું જે મેં રેફરન્સ લીધું હોય, નહીંતર ઘણા એમ થાય કે આ એમને એમ કહેતા છે, એવું નથી. બધા પુસ્તક ઉપર આધારિત જ આ તમને પ્રયોગ બતાવું છું, બરાબર. એટલે એનો હું રેફરન્સ પણ તમને આપતો જાઉં છું. બીજો પ્રયોગ છે ને એ વૃંદ નામના ઋષિએ કહે છે. એ પહેલાં મિત્રો એક વિનંતી છે કે જો અમારી મહેનત સારી લાગે, બરાબર, તમને એમ થાય કે નહીં કંઈક બેસ્ટ કામ છે વનસ્પતિ પરિચયનું, તો એક લાઇક જરૂર કરજો. અને ચેનલમાં નવા હોય ને આવા જ વિડીયો તમને પસંદ હોય અનેક રોગ ઉપર, તો ચેનલમાં જે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ છે ને દબાવી દેજો. તમને આવા અવનવા વિડીયો મળતા જ રહેશે, બરાબર. હવે આપણે આગળ વધીએ. વૃંદ નામના ઋષિ એમ કંઈક કોઈનું બચ્ચું આડું આવે, બરાબર, તેવો એને ભય હોય ત્યારે શું કરવાનું કે સાલવણના મૂળ લઈ લેવાનું, એનો લેપ કરી લેવાનો અને ઘસી અને લેપ બનાવી નાખવાનો. પછી એને નાભી, બસ્તી અને ભગ, બરાબર, આ ત્રણેય વસ્તુ ત્રણેય જગ્યાએ એને ચોપડવામાં આવે ને એટલે એને સુંદર રિઝલ્ટ મળશે. નાભી ઉપર ચોપડી દઈએ એટલે એનું જે બચ્ચું છે એ સીધું થઈ જશે. એટલી શક્તિ મિત્રો આ વનસ્પતિમાં છે, કલ્પના તો કરો, બરાબર. ત્રીજો પ્રયોગ છે કે કોઈ સ્ત્રીને માસિક ધર્મ અનરેગ્યુલર આવતું હોય, બરાબર, અનરેગ્યુલર આવતું હોય, ઓછું આવતું હોય, વધારે આવતું હોય, આવું બધું બનતું હોય ત્યારે શું કરવાનું, સાલપરણીના 3 ગ્રામ પાન લેવાના. જો પ્રયોગ ધ્યાન રાખજો, 3 ગ્રામ પાન લેવાના, 400 ml પાણીમાં એને છે આશાપાત્રા ખાંડી અને ઉકાળવાના. 100 ગ્રામ જેટલું પાણી રહીને એક ભાગનું, ત્યારે એને ઉતારી ગાળી અને તમારે પીવાનું છે, બરાબર. આ પ્રયોગ કરશો એટલે તમારું જે માસિક ધર્મનું છે ને રેગ્યુલર કરી દેશે આ વનસ્પતિ. એટલો અદ્ભુત ફાયદો છે, બરાબર. હજી છે સંધિવા અને સાંધાના દુખાવો હોય ને, સાંધાના દુખાવામાં એમાં જે ઉપર મેં પ્રયોગ કીધો ને 3 ગ્રામ પાન ને 400 ml પાણી, બરાબર, એ જ પ્રકારનો ઉકાળો બનાવી અને એ લોકોને પણ પીવાનો છે, બરાબર. આ પણ એને પણ ખૂબ સારો રિઝલ્ટ મળશે. આગળ આવે છે કે મિત્રો આ વનસ્પતિ છે ને એ બેસ્ટ રક્ત શોધક છે, બરાબર. લોહીનો બગાડ જેને હોય ને એના ઉપર આ વનસ્પતિ ખાસ કામ કરે છે. એમાં શું કરવાનું, સાલપરણીના મૂળ લેવાના, મૂળનું ચૂર્ણ કેટલું લેવાનું, ચણા જેટલું, બરાબર. ગળો લેવાનો, અડધી ચમચી ગળો, જાણો જ છે તમે, અને મરીના 5 દાણા, બરાબર. આ બધાને આખા પાખા ખાંડી, બરાબર, આનો ઉકાળો કરી લેવાનો છે. ઉકાળો કરી 50 ml જેટલો તમારે રોજ પીવાનો છે. એટલે તમારું જે લોહીનો બગાડ છે ને એના ઉપર આ વનસ્પતિ મિત્રો અદ્ભુત કામ કરશે. અને છેલ્લો પ્રયોગ છે ઉધરસ અને કફ ઉપર. ઉધરસ અને કફ જેને વધારે હોય એને શું કરવાનું છે, એક પ્રયોગ આપું છું કે સાલવણના 3 ગ્રામ પાન લઈ લેવાના, 3 ગ્રામ પાન, થોડોક ગળો, બરાબર, અને 4-5 દાણા કાળી દ્રાક્ષના લેવાના છે. આ બધુંય નાખી અને એનો ઉકાળો કરવાનો છે. સાલવણના કેટલા ગ્રામ, 3 ગ્રામ પાન, અને ઉકાળો કરી અને પછી તમારે 50 ml જેટલો ઉકાળો પીશો એટલે જેને કફ છે ને, જામેલો કફ છે ને એ એકદમ નીકળી જશે. તો મિત્રો અમે એક અદ્ભુત વનસ્પતિ, દિવ્ય વનસ્પતિનો પરિચય આપવાનો મહેનત કરી છે, બરાબર. જે સારા પ્રયોગ લાગ્યા એ આપવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ મહેનત સારી લાગી હોય, બરાબર, તો આ વિડીયોને તમે જરૂર શેર કરજો, જેથી કરીને બીજું કંઈ ન થાય તો કંઈ નહીં, પણ આપણા વનસ્પતિનોય પ્રચાર થશે, આપણા આયુર્વેદનોય પ્રચાર થશે અને કોઈ માણસને લાભ પણ થશે, બરાબર. એટલે એટલું તો કામ કરી શકાય, ખાલી એક આંગળી દબાવો એટલે શેર થઈ જાય, બરાબર. આ એટલી અદ્ભુત કામ કરજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.